नमस्कार विद्यार्थी मित्रों, केम छो? मजामां, जय श्री कृष्ण। गत वीडियो लेक्चर ની અંદર આપણે સેક્શન 3 7 8 9 10 દાખલા વિશેની માહિતી મેળવી ચૂક્યા છે। હવે આજના વિડિયો લેક્ચર ની અંદર સેક્શન ડી એટલે કે ત્રણ ગુણના સવાલો જે છે, ત્રણ ગુણના જે દાખલાઓ છે, કઈ રીતના પૂછાય, કઈ રીતના ગણાય, કઈ રીતના સમજાય, એના વિશેની આપણે માહિતી મેળવવાના છીએ। અને વિદ્યાર્થીઓને નંબર આપેલ છે કે પાઠ્યપુસ્તક તમારી સાથે રાખશો અને કેલ્સીની જરૂરિયાત પડે તો કેલ્સી પણ આપણે સાથે રાખીશું। તો આપણે જોઈએ છઠ્ઠો પ્રશ્ન। નિશાન તાકવાની એક રમતમાં રમેશ નિશાન તાકવામાં નિષ્ફળ જાય, રમેશ નિશાન તાકવામાં નિષ્ફળ જાય તો જેને નિશાન તાકવા માટે ત્રણ પ્રયત્ન આપવામાં આવે બે પ્રયત્નમાં નિશાન તાકવામાં સફળ જાય તે ઘટનાની સફળતા શોધો। અને મિત્ર નંબર ચાર, જે સંભાવના શોધવાની કીધી હોય એને સફળતા જાણવાની, સફળ થાય તેને કીધું છે। તો અહીંયા નિષ્ફળતા આપે છે, નિષ્ફળ જાય એને હું કયું વડે તમે ધારી શકો? તો એની કિંમત બે ના છેદમાં પાંચ, તો એની કિંમત કેવી લખી શકાય? ત્રણ ના છેદમાં પાંચ લખી શકાય, બરોબર? ડાયરેક્ટ કિંમત દર્શાવી। હવે કેટલા પ્રયત્ન આપવામાં આવે છે? તો એમ બરાબર ત્રણ પ્રયત્ન આપવામાં, એમાંથી બે પ્રયત્નોમાં નિશાન તાકવામાં સફળ જાય, બે પ્રયત્ન x બરાબર બે પ્રયત્ન નિશાન તાકવામાં સફળ જાય। હવે સૂત્ર મૂકવાનું દ્વિપદી સંભાવના વિતરણ p of x બરાબર n c x p ની x ઘાત અને q ની n માઇનસ x ઘાત। ચાલો હવે અહીંયા x ની કિંમત મૂકો એટલે 2, n ની કિંમત 3 3c2, p ની કિંમત છે 3 ના છેદમાં 5, એની કેટલી ઘાત છે? 2। પછી 2 ના છેદમાં 5 નું 3 માઇનસ 2 ઘાત છે। 3c2 ની કિંમત ખબર ન પડે તો બે સંખ્યા 3 ગુણ્યા 2 ભાગ્યા 2 એટલે કેટલા વધે? 3, 3 ની 2 ઘાત 9, 5 ની 2 ઘાત 25। ચલો 3 માઇનસ 2 એટલે 2 અને 6 ના 5, 9 23 27, 27 ગુણ્યા 2 54, 25 5 125, 54 ના છેદમાં 125 આપી હોય કુની કિંમત સાથે હજી કિંમત શોધવાની કીધી। વિતરણનો મધ્ય શોધો, તો વિતરણના મધ્ય માટે સૂત્ર શું થશે? n અને p, n કેટલો છે? તો કે n આપેલો છે 3, p કેટલો આપ્યો છે? 3 ના છેદમાં 5, 3 તેરી 9, 9 ના છેદમાં 5, 3 ગુણનો દાખલો છે। દાખલા નંબર 7, એક વ્યક્તિ ધન પૂર્ણાંક 7 સંખ્યાઓ છે, તો હું 7 સંખ્યા પહેલા લખી દઉં છું। આ 7 સંખ્યામાંથી એક સંખ્યા પસંદ કરવાની કહેવામાં આવે છે। જો તેણે પસંદ કરેલી સંખ્યા એકી સંખ્યા હોય, 1, 3, 5 અને 7 કેટલી સંખ્યાઓ થઈ? 4 સંખ્યાઓ। એવી સંખ્યા હોય, એકી સંખ્યા હોય, એકી સંખ્યા હોય એની સંભાવના, તો તે ઇનામને પાત્ર મળે, ઇનામને પાત્ર એકી સંખ્યા, તો એને સફળતા ધારવાની, p બરાબર એકી સંખ્યાને ઇનામને પાત્ર બને તેને સફળતા। ચલો હવે અહીંયા કુલ સંખ્યા 7 અને એકી સંખ્યા કેટલી? 4, કે 4 ના છેદમાં 7 થી મળ્યું u બરાબર હું લખી શકાય 3 ના છેદમાં 7, બરાબર? નો ખબર પડે તો u બરાબર 1 માઇનસ p મૂકવાનો, લસા લેવાનો, ગુણાકાર કરવાનો, બાદબાકી કરવાનો, એટલે કિંમત કેટલી મળે? 3 ના છેદમાં 7। પછી શું કીધું? 5 પ્રયત્નો, n બરાબર કેટલા પ્રયત્ન લેવાના? 5 પ્રયત્નો,
ફક્ત એક જ પ્રયત્નમાં ઇનામને પાત્ર બને તો x બરાબર કેટલું લેવાનું 1 આ ગણતરી ખાસ સમજજો બરાબર હવે સૂત્ર મૂકો જો x બરાબર n cx p ની x કાર q ની n માઈનસ x કાર ચલો x ની કિંમત કેટલી છે 1 n cx એટલે 5c1 ચલો p ની કિંમત કેટલી છે તો કે 4 ના છેદ માં 7 કેટલી ઘાત છે x એટલે 1 ઘાત ચલો 3 ના છેદ માં 7 5 માઈનસ 1 ઘાત n c1 ની કિંમત n જેટલી એટલે 5 4 છેદ માં 7 1 ઘાત એટલે બેઠે બેઠે 5 માં થી 1 જાય તો 4 3 ગુણ્યા 3 9 9 ગુણ્યા 3 27 27 ગુણ્યા 3 81 7 ગુણ્યા 7 49 49 ગુણ્યા 7 અને એને ગુણ્યા 7 એને ગુણ્યા 7 એટલે કિંમત જે મળે એ જે કિંમત આવશે એ વિતરણ ની અંદર મૂકવાની થશે 2401 2401 ગુણ્યા 7 કરો અને ઉપર 81 ગુણ્યા 4 ગુણ્યા 5 કરો એટલે 1620 છેદમાં 16807 તો આનું કઈ વિસ્તરણ કરી શકાશે નહીં એટલે આનો કહેવાશે જવાબ યોગ 1 બરાબર 1620 ના છેદમાં 16807 હવે દાખલા નંબર 8 જો એક ત્રિપદી વિતરણમાં મધ્યક અને વિચરણ અનુક્રમે 2 અને 6 ના છેદમાં 5 મધ્યક એટલે np એની કિંમત કેટલી છે 2 પછી હું કીધું વિચરણ એટલે npq એની કિંમત કેટલી છે તો કે 6/5 હવે આના પરથી તમારે શું શોધવાનું p1 અને p2 છે ચાલો હવે જેના p અને q નથી આપ્યા તો પેલા p અને q શોધવાના વિચરણ લો અથવા તો આ રીતના પણ લખી શકાય ગુણધર્મમાં આવ્યું હતું ને npq ના છેદમાં np બરાબર q નિષ્ફળતાની સંભાવનાનું સૂત્ર ચલો હવે અહીંયા npq ની કિંમત તમારી પાસે 6/5 np ની કિંમત કેટલી છે 2 બરાબર q છેદનો છેદ અંશનો છેદ છેદમાં 6 × 9 5 × 2 બરાબર q 3 × 2 = 6 એટલે q બરાબર 3/5 તો p ની કિંમત કેટલી મળે 2/5 રેડી p અને q મળી ગયા હવે તમારે સૂત્ર મૂકી દેવાનું કયું સૂત્ર આવશે x બરાબર ncx p ની x કાર અને q ની n માઈનસ x કાર તો એકવાર તમારે કેટલા મૂકવાના 1 અને એકવાર 2 બરોબર આ બે કિંમત આવે તમારો શું કહેવાશે જવાબ એ તમે જાતે કરી શકો છો કેમ કે n ની કિંમત પણ તમને આપેલી છે n ની કિંમત ત્યાં આપેલી નથી તો n ની કિંમત તમે શોધી શકો તો મધ્યક આપેલું છે ને મધ્યક એટલે શું લખાય np ચાલો np ની કિંમત કેટલી છે 2 n બરાબર નથી p બરાબર 2/5 5 ગુણાકાર માં છે આ સાઈડ આવે તો ફરી ભાગાકાર માં બદલાવે તો ગુણાકાર માં આ ગુણાકાર માં સાઈડ આવે તો ભાગાકાર માં બે કેન્સલ n બરાબર કેટલા લખી શકાય 5 n ની કિંમત કેટલી મળી 5 n છે p છે q છે કિંમત મૂકવાની આપણે એ તમે જાતે કરી શકશો આગળના દાખલા આપણે નેક્સ્ટ વિડિયો લેક્ચર ની અંદર જોઈશું આ જે દાખલા ગણા છે વ્યવસ્થિત રીતે નોટબુક ની અંદર નોટ ડાઉન કરવાના છે